Very happy to be joining in Omkara's gathering and event today to share and express thoughts about our Bhagavad Gita. It's a very important event for me too, because in our youth community growing up, we are given lessons and taught lessons and principles from our Bhagavad Gita. It's one of the core foundations of our Hindu community. And it's very exciting to see that Omkara is sharing the thoughts and principles and helping our Indian culture become more prominent within the United States from our Bhagavad Gita. So thank you, Mr. Pinakan Pathakji and Omkara Event for having all of us here today to gather our community, strengthen our Indian culture within the US and all over. And I'm very excited to be here. And it's something that, you know, a youth community should also start become involved in. They should start becoming involved in social, cultural aspects like this. Myself, for example, I'm also getting involved in political aspects as well. I'm running for Edison Board of Education here in Edison, New Jersey, and sharing that kind of mindset of social, cultural, and political aspect with our youth community. So it's very happy to see this, and very happy to be joining here. So thank you, Pathakji, the rest of the Omkara event team. Nice meeting you all, and thank you. We wish you well, Yash, for your coming up at your election. All the best, and we'll support you all the way we can. Thank you. And thank you. And you can invite. Yes, go ahead, Rajbhai. Yeah. So first of all, Jai Sri Krishna, Jai Mahadev, Jai Jinendra, Jai Swaminarayan. બધા મજામાં હશો, બધા કુશલ મંગલ હશો. આ પેન્ડેમિક સિચ્યુએશનમાં બધા આરોગ્યદાયક જીવન જીવો બધાને, એવી મારી પ્રભુને પ્રાર્થના છે. સો તમે સાંભળ્યું કે અહીંયાના યુથમાં પણ આપણા હિન્દુ ધર્મનું બહુ જ મહત્વ છે, અને તમે માનશો નહીં કે અહીંયાના છોકરાઓ ભગવદ્ ગીતા વાંચે છે. એ તો મારી રિક્વેસ્ટ ડોક્ટર તુષારભાઈને, પિનાકીનભાઈને, કૌશિકભાઈને અને તમામ આપણા ઓમકારાના મિત્રોને છે કે તમે યુથને પણ વધારે ઇન્વોલ્વ કરો. એક્ઝામ્પલ, યશ અને એના ફ્રેન્ડો આપણું ભગવદ્ ગીતા વાંચી ચૂક્યા છે અને ઘણા સવાલો પૂછે છે અને ઘણી વસ્તુઓ એ લોકો એમાં ડિસ્કસ કરે છે. તો બહુ અગત્યનું છે કે આપણી આ જે હિન્દુ પ્રથા છે, આપણે એને બહુ લાઇટલી અને ગ્રાન્ટેડ લઈએ છીએ, જે એક બહુ મોટી વસ્તુ છે. તો મારી બધાને જ વિનંતી છે, અને સ્પેશિયલી ઓમકારા ગ્રુપ, જે આપણું ગુજરાતી સાહિત્ય, સંગીત અને કલાને ભારતની બહારના દેશોમાં જીવંત રાખવાનું જે કામ કરી રહ્યા છે લાસ્ટ ઓલમોસ્ટ, મને લાગે છે 7-8 વર્ષ, તો મને ખબર છે એની પહેલાથી ચાલી રહ્યું હશે, એટલે લગભગ 10-એક વર્ષથી તો ઓછામાં ઓછું પિનાકીનભાઈ અને ડોક્ટર તુષારભાઈ અને કલ્પનાબેન છે ને પરીખ સાહેબ છે ને કૌશિકભાઈ છે, એ લોકો બધા આજે આગળ વધારી રહ્યા છે કોઈ પણ સ્વાર્થ વગર, નિસ્વાર્થપણે આ બધું કરવું. કેમકે ઓમકારા ઇઝ અ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન 501c3, અને બધા જ પોતાનો પર્સનલ સમય આ દેશમાં આપવો એ પૈસા અને બીજી બધી વસ્તુ કરતા પણ મોટી અગત્યની વસ્તુ છે. તો મારા સાક્ષાત પ્રણામ, નમસ્કાર ટુ એન્ટાયર ઓમકારા ગ્રુપ, ઇસ્પેશિયલી પિનાકીનભાઈ, ડોક્ટર તુષાર પટેલ, કલ્પનાબેન, નિશલ પરીખ, કૌશિકભાઈ વ્યાસ, જે આ બધા આપણા અગ્રણીય સમાજના લીડરો છે, એ લોકોએ હિન્દુ ધર્મને હજી આગળ આપણે વધારવું જોઈએ. આ કામ જ બહુ જ અઘરું છે. આ તો આમ પણ તમારો જો કિંમતી સમય જો તમે આપી શકો થોડો ઘણો, તો આપણા પછીના જનરેશન માટે આ બહુ અગત્યની વસ્તુ છે. એની આજના કાર્યક્રમમાં આજે આપણે શ્રી કવિશ્રી અંકિત ત્રિવેદી અને આપણા ગાયક શ્રી રાગ મહેતાજી આપણને ખૂબ જ સુંદર સાહિત્ય, સંગીત અને ભક્તિ રસનું પાન કરાવનાર છે. તો ચાલો આપણે સૌ સાથે મળીને ભગવદ્ ગીતા 12ના અધ્યાયમાં ભક્તિમય થઈએ. તો હું વિનંતી કરીશ શ્રી અંકિત ત્રિવેદીજીને કે જે આ કાર્યક્રમ હવે અહીંયાથી આગળ વધારે, અને બધાને જ વિનંતી કરું છું કે મહેરબાની કરીને તમે પોતે, તમારા ફેમિલી મેમ્બરો, તમારી આજુબાજુમાં લોકો બધાને જ તમે આપણા હિન્દુ ધર્મ વિશે પ્રચાર કરો. એમાં આપણે બહુ ડિપ્લોમેટિક થઈ જઈએ છીએ અને આપણે શરમાઈએ છીએ, એ બહુ સારું ન કહેવાય, એ ખોટું કહેવાય. ઇનફેક્ટ આપણું ધર્મ પ્રત્યે જે કર્તવ્ય છે
ये बधाए करूज पड़े तो हूँ डॉक्टर राज पंड्या मारा परिवार साथे मिसेस शिल्पा पंड्या मारो सन यश पंड्या अमे बधा जोड़ाया छे तो यश अने एना मित्रों ने हिंदू धर्म विषे अमे अत्यारथी नहीं लगभग लास्ट बे डिकेड थी एटले बे दशक दशका थी बे 20 वर्ष थी अमे वात करीए छे के ज्यारे अमेरिका मां स्काउट मां जतो ने त्यारे स्काउट मां एने कोई प्रोजेक्ट करवानुं कीधेलुं के कई विषय पर तमे स्टडी करो राइट तो बधा बीजा बधा जात जात ना प्रोजेक्ट करे यशे हिंदू धर्म विषे स्टडी करेलुं अमे एने कीधुं के बेटा तू एमने प्रपोज कर एमने एने सूचव के आपणे आम करीए ए लोको मानी गया अने पछी एने लेबल आपेलुं अने पछी शुं हिंदू धर्म छे ए यश लगभग 5 वर्ष एवरी मंडे टू फ्राइडे एना बधा अमेरिकन मित्रों ने हिंदू धर्म विषे कहेतो हतो आजे बधा ज धर्मो પોતાના ધર્મો વિશે પ્રચાર કરે છે એની જાણ આપે છે હું એમ નથી કહેતો કે આપણે થોડા એકદમ રિજિડ થઈ જઈએ અને લોકોને કન્વર્ટ કરીએ અને એ બધી મારી અહીંયા દરખાસ્ત નથી મારી દરખાસ્ત છે આપણે શું છીએ આપણને જો લાગતું હોય આપણો ધર્મ સારો છે આપણે એને પાલન કરીએ છીએ આપણા પૂર્વજે આપણને જે શીખવાડ્યું છે જે બધું સારું જોયું છે આ ધર્મ એ જ એવો એક ધર્મ છે જે બધાને બધી જ રીતે સ્વીકાર કરે છે અને આ ધર્મના લોકો એટલા બધા એડજસ્ટેબલ છે કે બધી જ વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ કરી લે છે બધી જ વસ્તુમાં માની લે છે પણ હવે મને એવું લાગી રહ્યું છે કે આપણે ધીરે ધીરે આપણા ધર્મ વિશે ગર્વ પણ અનુભવવો જોઈએ આપણા ધર્મમાં ઘણી એટલી સારી સંસ્કૃતિ અને વસ્તુઓ છે આખો આખું વિશ્વ એને માને છે એક્સેપ્ટ જે હિન્દુઓ છે આપણે જે આપણે નથી માનતા તો વિથ ધીસ આઈલ રિક્વેસ્ટ ઓમકારા ટીમ ટુ ટેક ઓવર શ્રી અંકિત ત્રિવેદીજી Over to you, sir. Thank you, Dr. Tushar Bhai, Pinakin Bhai, and the Aki Omkara team, and our Mitra Kaushik Bhai, Vyas Jemane, Kidu Ketame Chokos Amavo, to Kaushik Bhai, Amara Matebu, Garvani Vache, Ke Hindu Dharma Visam Bishop the Bunisako. So, Badane, Jesse Krishna, Jai Jinendra, Jai Mahadev, Jai Swaminarayan. वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरवे नमः तस्मै श्री गुरुवे नमः तस्मै श्री गुरुवे नमः हे पण तारो गोकुळ गम तू नथी ને જમના જમના લાગે ખારી જે હે હે મારા બાલાની હરે અમને હે તે તો ચિતને ઠરાવ્યા શામળા गोकुळ कामना हे मारे मही बेचवार जावा मैयारा रे गोकुळ कामना हमें मैयारा रे
Gokul Gamana. हे मथुरानी बाटे मही बेचवान नेसरी मथुरानी बाटे मही बेचवान नेसरी लटखट ए नंद किशोर मागे छे दान जी लटखट ए नंद किशोर मागे छे दान जी हे मारे दान देवा के देवा मैया रारे गोकुल गामना मैयारे गोकुल गामना के मणियारो ते हलु हलु थैर बियो रे मणियारो ते हलु हलु थैर बियो रे मुजा दलड़ा रे मुझा दलड़ा उदासी माँ होए रे छिल मुझो हाला रे मणियारो के भाई मुझो परदेशी मणियारो आहा हा मणियारो ते हलु हलु थैर बियो रे मणियारो ते हलु हलु थैर बियो रे मुझा दलड़ा रे मुझा दलड़ा उदासी माँ हो रे छेल मुझो हाला रे मणियारो के भाई मुझो परदेशी मणियारो हाँ पनिहारी नु ढड़कन तू बेड लू रे पनिहारी नू ढड़कन तू बेड लू रे काई हूरे काई हूरे छलक तू मैं मानेर रे छेल मुझो हाला रे मणियारो के भाई मुझो परदेशी मणियारो आहा हा हे मणियारो ते हलु हलु थैर बियो रे मणियारो ते हलु हलु थैर बियो रे मुजा दलड़ा रे मुजा दलड़ा उदासी माँ होए रे छिल मुझो हाला रे मणियारो के भाई मुझो परदेशी मणियारो के भाई मुझो परदेशी मणियारो हे कानूनो मांगो देने जशोदा मैया मोहन मांगो देने कानूनो मांगो देने जशोदा मैया मोहन मांगो देने आज निरात हमें रंग भर रमशू आज निरात हमें रंग भर रमशू पर भाते पाछो मांगे देने जशोदा मैया मोहन मांगो देने कानूनो मांगो तेरे जशोदा मैया मोहन मांगो देने कानूनो शू जाने मारी पी भूतारो शू जाने मारी पी हे बाई अमे बाड़ कुवारा रे हे बनी अमे बाड़ कुवारा रे कानूनो शू जाने मारी पी जाने मारी जड़ रे जमुना में हरवान ज्ञाता बाला कानूने उड़ाव्या आछानी जड़ रे जमुना में हरवान ज्ञाता बाला कानूने उड़ाव्या
chahe ye ghoda farararararare ye ghoda farararararare kanu ro sujane mari de utaro sujane mari de kanu ro sujane mari de utaro sujane mari de नमस्कार। जूम ऊपर जूमी लहेरा अने फेसबुक ऊपर फोरमता बारमा अध्याय ने किनारे पहुंचेला आप सौनु कृष्ण पूर्वक स्वागत करू छू। आजे आप सौनु वाल छलक छलक छलकाई छे अने माहेलो मलक मलक मलकाई छे। એના બે કારણો છે। બારમો અધ્યાય અને ભક્તિ યોગ છે। બીજા બે કારણો છે। કોઈ મને એમ કહે કે ગુજરાતી કવિતા ક્યાં સુધી પહોંચી, તો હું એમ કહી શકું કે નરસિંહ મહેતાથી શરૂ થઈ અને નરસિંહ મહેતા સુધી પહોંચી, અને ગુજરાતી સંગીત ક્યાં સુધી પહોંચ્યું, તો હું એમ કહી શકું કે નરસિંહ મહેતાથી શરૂ થઈ અને રાગ મહેતા સુધી પહોંચ્યું। આપણા મોટા સ્વરકાર નરસિંહ મહેતા છે, કારણ કે નરસિંહ મહેતાએ માત્ર શબ્દ નથી આપ્યો, ગવાતો શબ્દ આપ્યો છે। પ્રભાતિયાના એ સ્વરમાં પ્રસન્નતા ઉમેરીને આપી છે। આજે બે શબ્દો વચ્ચે આપણે જીવીએ છીએ, એક છે ન્યૂ અને બીજો છે નાવ। નવું અને હવે આ બંને શબ્દોની વચ્ચે, ન્યૂ અને નાવની વચ્ચે આપણે હલેસા અને નાવ સાથે જીવીએ છીએ। આપણા હલેસા આપણે સૂકી રેતીમાં ચલાવીએ છીએ, આપણી નાવ શડ વગરની છે અને હવે એને બારમા કિનારે વહેતી મૂકી દીધી છે। તરવું નથી, કોઈને તારવા નથી, ઉગારવા નથી, કૃષ્ણ જે દિશામાં લઈ જાય એ દિશામાં નાવને વહેતી કરી દેવી છે। 18મા અધ્યાયમાં આવેલું અનુભવ શૂન્ય થઈ જવું છે, કશું કરવું નથી, દીવો પણ પ્રગટાવવો નથી, હવે ખોળિયું જ કોડિયું બની જાય અને એ કોડિયામાં થોડુંક પ્રગટવાનું બાકી છે એવું અજવાળું દેખાય અનુભવાય એ સ્થિતિ ઉપર પહોંચવું છે। બે શબ્દો અગત્યના છે, એક અર્જુન પાસે છે મનસ્થિતિ અને બીજો શબ્દ કૃષ્ણ પાસે છે પરિસ્થિતિ। મનસ્થિતિ અને પરિસ્થિતિની વચ્ચે ભક્તિયોગને આજે આત્મસાત કરવો છે। વહેતી મૂકી દેવી છે આપણી નાવને। અત્યાર સુધી સુખની વ્યાખ્યા થતી હતી, દુઃખની વ્યાખ્યા થતી હતી, હવે કૃષ્ણ એમ કહે છે સુખ અને દુઃખ એક જ છે, જન્મ અને મૃત્યુ એક જ છે, પાપ અને પુણ્ય એક જ છે, શરીર કરે છે એ પુણ્ય છે, શરીર જાગૃતિથી કરે છે એ પુણ્ય છે, શરીર મૂર્છિત થઈને કરે છે એ પાપ છે। તમે ખોટું બોલો છો ત્યારે તમે તમારા આત્માથી આત્માને ખબર ન પડે એમ બીજા આગળ જૂઠું બોલો છો, એટલે તમારી જીભ અને તમારી આંખ બંને બોલી નાખે છે। તમે જ્યારે કોઈકનું શુભ કરો છો ત્યારે તમારું શરીર પૂરેપૂરી જાગૃતિ સાથે પ્રગટ થાય છે। બીજા માટે કરેલી મદદ પણ તમારા ચહેરા ઉપર એક અનેરો આનંદ પાથરીને જાય છે। હવે કોઈ દ્વંદ્વ નથી, હવે દ્વૈત છે। આ દ્વૈતમાં જ જે પ્રગટવાનું છે એ અદ્વૈત છે, અને બંને અગત્યના છે, શરીર પણ અને આત્મા પણ। શરીર જ્યારે મૂર્છિત સ્વરૂપમાં કશું કરે છે એને આપણે પાપ કહીએ છીએ, ભૂલ કહીએ છીએ, એટલે જ આપણે નશો કરીએ છીએ,
એ હાલતમાં આપણે થોડા ડગમગી જવાનું પસંદ કરીએ છીએ. માણસ નશો કરે છે ત્યારે એ પોતાનાથી નીચે ઉતરે છે, એની સાથે જ કેટલો ખાલી છે એની પણ ખબર પડી જાય છે. જ્યારે માણસ કોઈ ટેકો શોધે છે ત્યારે આપોઆપ જાણ થઈ જાય છે કે હજી એને એનો પોતાનો નાતો એની સાથે જોડવાનો બાકી છે. નશો કરે છે ત્યારે માણસ જેટલો નીચે જાય છે એટલો જ જાગૃતિના સમયે એ ઉત્તિષ્ઠ થતા ઉપર ભણી ઉઠતો હોય છે. બુદ્ધ અને આનંદનો સંવાદ છે, એનો શિષ્ય છે આનંદ. બુદ્ધ એના શિષ્યો આનંદ, આ બધા ભિક્ષુઓ. બુદ્ધે એમના શિષ્યો માટે ભિક્ષુક શબ્દ વાપર્યો, કેટલી મોટી વાત છે. એ લોકો યાત્રા ઉપર જાય છે અને બુદ્ધ કહે છે કે તમે કોઈ સ્ત્રીને જુઓ ત્યારે એનાથી દૂર રહેજો. એમનો શિષ્ય આનંદ એમ કહે છે કે અમે તો સ્ત્રીને નહીં જોઈએ, પણ સ્ત્રી જ કંઈક એવું કરશે અને અમારે જોવું પડશે તો. બુદ્ધ કહે છે તો તમારે હોવ એનાથી વધારે દૂર જતા રહેવાનું. આનંદ કહે છે એનો શિષ્ય કે ધારો કે એવું કંઈક થયું કે અમે સ્ત્રીને જોઈ લીધી તો. તો બુદ્ધ કહે છે તમારે આંખો બંધ કરી દેવાની, એને સ્પર્શવાનું નહીં. અને આનંદ કહે છે કે ધારો કે એ સ્ત્રીને કોઈ રોગ થયો અને અમારે ઔષધ આપવા માટે એના શરીરને સ્પર્શવું પડ્યું તો. તો બુદ્ધ કહે છે તો તમારે તમારા શરીરને હોશમાં રાખવાનો, તમારે બેહોશ નહીં થવાનું. અહીં વાત સ્ત્રી અને પુરુષની નથી, શરીરની જાગૃતિની છે. આ જાગૃતિ ક્યારે આવે, કેવી રીતે આવે? કૃષ્ણ કહે છે હું જ જાગૃતિ છું અને હું જ મૂર્છા છું. જેને માત્ર મૂર્છિત જ રહેવું છે એના માટે તો હું છું જ, પણ જેને જાગૃતિ અનુભવવી છે એના માટે તો હું ખાસ છું. આપણું શરીર વાજિંત્ર છે, એ જેમ વગાડાવે એમ આપણે વાગવાનું છે. આની ઉપર થાપટ, એની તાળીઓ, એની ચપટી, એની આંગળીઓ, એ બધું તો કૃષ્ણનું છે. એ નક્કી કરે કે આપણને વાંસળી થઈને વગાડવા છે, ખાલી થઈને, કે પછી ગિટારની જેમ આપણા તારને રણઝણાવવા છે. નક્કી આપણે કરવું જોઈએ, એના કરતા કૃષ્ણ કરે છે. ત્યારે આપણે નિમિત્ત છીએ એનું ધ્યાન રાખવું જોઈએ. બધું જ છે એ બધું એને સોંપી દીધેલું છે, એ વાતનો ખ્યાલ રાખવો જોઈએ. બાળક પહેલી વાર ચાલતો થાય ને એનો રોમાંચ તો હોય જ માતા પિતાને, પણ યાદ રાખજો એ ચાલતો થઈ જાય ને પછી માતા પિતાને એની ચિંતા નથી હોતી, એની પરવા નથી હોતી. કૃષ્ણ 11મા અધ્યાય સુધી પોતાના પગ ઉપર ઉભેલો અર્જુન કોઈ પણ ટેકા વગર ઉભો રહે એવું આ અધ્યાયમાં ઈચ્છે છે ભક્તિ યોગમાં. અને એકવાર એ ટટ્ટાર થઈ જાય, ચાલતો થઈ જાય બાળક, પછી મા બાપને જેમ ચિંતા નથી હોતી એમ કૃષ્ણ અર્જુનને ચિંતા મુક્ત કરવા માંગે છે. જે કામ માતા પિતા કરે છે ને એ જ કામ સંતો કરે છે, માર્ગદર્શકો કરે છે. એ લોકો એક સાઇનબોર્ડ જેવા છે જે આપણે આ રસ્તે ચાલવું જોઈએ એની બાતમી આપે છે. આપણી પાસે આપણા મોબાઈલમાં ગૂગલ મેપ હોય પણ આપણી પાસે સરનામું ન હોય ત્યારે આપણે ધારીને આગળ વધવું પડે. આપણી પાસે સરનામું હોય અને ગૂગલ મેપ ન હોય ત્યારે આપણે ધારીને જ આગળ વધવું પડે, કોઈકને પૂછી પૂછીને આગળ વધવું પડે. પણ જ્યારે આપણી પાસે ગૂગલ મેપ પણ હોય, સરનામું પણ હોય, આપણે ગૂગલ મેપમાં સરનામું નાખી દીધું હોય અને હવે રસ્તો કહેતો જાય એમ જઈએ, અને ક્યારેક એવું બને કે રસ્તો સીધો હોય અને આપણને નાની નાની ગલી ગુંચીઓમાંથી લઈ જાય. કૃષ્ણ અર્જુનને એવા રસ્તાઓ બતાવે છે અને કહે છે કે બધા જ રસ્તાઓ મળવાના તો મને જ છે, નક્કી તારે કરવાનું છે તું કયા રસ્તે મારી જોડે આવવા માંગે છે. હું તો તારી જોડે જ છું અર્જુન, તું ચિંતા ન કર, પણ તારા મેપમાં દેખાય છે તે, તારી આંખોમાં વંચાય છે તે, તારો આત્મા સાંભળે છે તે, અને તારું શરીર ગળે છે તે, એ બધા રસ્તાઓ જુદા જુદા છે. એક રસ્તો જ્ઞાનીનો છે અને બીજો રસ્તો ભક્તિનો છે.
એક સકામ છે, બીજો નિષ્કામ છે. એકમાં નિરાકાર છે, બીજામાં આકાર છે. નિરાકારે પણ છેલ્લે તો આકારને સ્થાપિત કરવો પડે છે, આકારે પણ છેલ્લે તો નિરાકારને જ પ્રસ્થાપિત કરવાનો હોય છે. જેને નામ નથી એનું નામ પણ આપણે પાડતા હોઈએ છીએ, અને આપણું નામ હોય છે તોય આપણા પરિવારમાં આપણું એક લાડકું નામ હોય છે. ભક્તિ એ ઈશ્વરનું લાડકું નામ છે. સૌથી વધારે ગમે છે ઈશ્વરને ભક્તો, અને એ ભક્તિનો મહિમા અપરંપાર છે, જુદો છે. કારણ કે એ હૃદયથી વિચારવાની વાત છે. અત્યાર સુધી બુદ્ધિથી વિચારીને અર્જુન અને કૃષ્ણનો સંવાદ ચાલ્યો, હવે હૃદયનો સંવાદ ચાલે છે. અને કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે અર્જુન હૃદયથી બહારની સમયને, બહારના સમયને, અવસ્થાને તો ઓળખવાની જ છે, પણ પહેલા ભીતરના પોતાના હૃદયને ઓળખવાનું છે. આવો પોતાના હૃદયને ઓળખવાની શરૂઆત કરીએ. ભક્તિયોગનું આ જુદું સ્પંદન તમારા સુધી પહોંચાડ્યું છે ત્યારે ભક્તિનો મોટો મુકામ એ છે કે આપણે આપણી જાતને એને સોંપીએ ત્યારે સાવ ધૂણી થઈ જઈએ. આપણને ખ્યાલ આવવો જોઈએ કે આપણે એના રમકડા છીએ, અને એ પણ રાખના રમકડા છીએ. એ જ્યારે રાગના રમકડા થઈ જશે ને ત્યારે કેવળ પ્રગટશે અનુરાગ. એ સ્પંદન થયેલી વાત જુદી રીતે અનુભવાશે. આપણો રાગ સંસારનો રાગ છે, અને ઈશ્વરને સંસારમાં રહીને એક જુદા રાગને કલ્પવાની મતિ આપણને સૌને સોંપવી છે. આવો એના નામની ધખાયેલી ધૂણીને, આ 12મા અધ્યાયની ધૂણીને, ઓમકારાના સંગાથે હું તમે ને આપણે સૌ એ ધૂણીમાંથી ધૂપ બનીએ એવી સ્થિતિ, મનસ્થિતિ અને પરિસ્થિતિની વચ્ચેની સ્થિતિ, એને જાગૃતિ. નરસિંહ મહેતા કહે છે જાગને જાદવા. બધા જાગે તો છે જ, પણ પૂર્ણ જાગૃત કેવી રીતે થવાય? એ તો એની કૃપા સાથે આપણું સ્પંદન ભળે ત્યારે જ થવાય. રાગના ગિટાર સાથે, રાગના રાગ સાથે આવો કૃષ્ણના અનુરાગને મેળવીએ. બોલે ડોલે, બોલે ડોલે, રોજ રમકડા નિત નિત રમત્યું, નિત નિત રમત્યું માડે આ મારું આ તારું કહીને, આ મારું આ તારું કહીને, એક બીજાને ભાંડે રે રાખના રમકડા, હે રમકડા, હે મારા રામે રમતા રાખ્યા રે મૃત્યુ લોકની માટી માંથી, માનવ કહીને ભાગ્યા રે રાખના રમકડા. રાખના રમકડા મારા રામે, હે મારા રામે રમતા રાખ્યા રે મૃત્યુ લોકની માટી માથે, માનવ કહીને ભાગ્યા રે રાખના રમકડા. બોલે ડોલે, બોલે ડોલે, રોજ રમકડા નિત નિત રમતું, નિત નિત રમતું
मारे बोले डोले रोज रमंगड़ा नित नित रम तू नित नित रम तू मारे आ मारू आ तारू कहिने आ मारू आ तारू कहिने एक बेजाने भाड़े रे रखना रमकड़ा हे मारा रामे रमता राखा रे मृत्यु लोक ने माटे माथे मानव कहने रे राखना रमकड़ा धूनी रे धखावी रे बेल हमें तारा नाम ओ जीर धूनी रे धखावी बेल हमें तारा नाम नारे हमने थोड़ी रे धखावी बेरे हम तारा बोझी रे थोड़ी रे धखावी बेरे हम तारा भूलो रे पड़ो रे हंसू आंगड़े उड़ी रे आयो भूलो रे पड़ो रे हंसू आंगड़े उड़ी रे आयो तन मन की तर छोड़ायो मार्ग मार्ग अथड़ायो हे गम ना पड़े रे ने ठाकुर तारा नाम ने धुनी रे धखावी बेली हम तारा नाम ओ जी रे धुनी रे धखावी बेली हम तारा भक्ति योग એટલે નામનો જ મહિમા આ નામમાં જેનો મુકામ છે આપણું જીવન એટલે જ હૃદય સાથે તાલ મિલાવતો આ યોગ છે અને બીજા અર્થમાં હૃદય યોગ પણ કહી શકાય જે ભીતરથી બહારને અજવાળે એ ભક્તિ પણ જે બહારથી ભીતરને રંજાડે એ દુનિયા અહીંયા આગળ કૃષ્ણ જરા જુદી માત્રામાં પોતાના અસ્તિત્વને અર્જુન ઉપર છાંટી આપે છે અત્તરની જેમ નહીં વરસાદની જેમ ઓળઘોળ કરી આપે છે એ કહે છે કે મને પ્રેમથી ભજ સુખ અને દુઃખ પાપ અને પુણ્ય વિષાદ અને ઉન્માદ એક બની જાય એ અવસ્થા ઉપર કૃષ્ણ
આપણને લઈ જવા માંગે છે. અને આ અવસ્થા છે આનંદની. આનંદનું ગુરુ શિખર છે પ્રેમ. તમે જયારે કોઈકને પ્રેમ કરો છો ને, ત્યારે જાણે અજાણે જ તમારામાં નૈસર્ગિક પ્રકૃતિક સૌંદર્ય ફૂટે છે. તમારી અંદર અને તમારી ગમતી વ્યક્તિની ભીતર જાણે તમે દરિયા કિનારે બેસી અને થોડીક છાલકોને ગણતા હો ને એવો અનુભવ થાય છે. તમે તમારી ગમતી વ્યક્તિની આંખોમાં નવી નવી ફૂટેલી કૂંપળનો રોમાંચ, એની સુગંધ તમારામાં અનુભવતા હોય ને એવું લાગે છે. હમણાં જ કોઈ ખેડૂતે ખેતી કરી હોય અને જમીન ખેડાઈ હોય, એ ખેડાયેલી તાજી જમીનની સુગંધ પ્રેમનો ઋણાનુબંધ બાંધે છે. પ્રેમમાં આપોઆપ નૈસર્ગિક થઈ જવાય છે. કશું કરવું પડતું નથી, બધું એકાએક થઈ શકે છે. પ્રેમ એટલે એવી અવસ્થા જ્યાં આપણે હોતા જ નથી. હું નહીં, આપણી ગમતી વ્યક્તિ જ હોય. પછી એ ગમતી વ્યક્તિ જ જીવતી હોય, આપણે આપણામાંથી બાદ થઈ ગયા હોઈએ. આ પ્રેમ છે. અને ધ્યાન એ એવી અવસ્થા જે આપણે આપણી ભીતર ઉતરીએ અને યાદ કરાવે આપણને જ. હવે દુનિયા નથી, તમે એકલા જ જીવો છો, એ ધ્યાન છે. હવે તમે એકલા નથી જીવતા, તમારામાં બીજું કોઈક જ જીવે છે, એ પ્રેમ છે. આટલું સમજાય ત્યારે ધ્યાનની પરાકાષ્ઠા જ્ઞાન ઉપર પ્રગટે છે અને પ્રેમની પરાકાષ્ઠા ભક્તિ ઉપર પ્રગટે છે. પ્રેમનું અંતિમ અને ચરમ બિંદુ, પરમ બિંદુ એ ભક્તિ છે. તમે પ્રેમ કરો છો એની સૌથી ઉત્તમ ઉત્તમ અવસ્થા, એનું એવરેસ્ટ ભક્તિ છે. પછી ગમતી વ્યક્તિને તમે ભજવા માંડો છો, ગમતી વ્યક્તિ તમને ભજે છે. આ બંને જુદી અવસ્થા છે જ્ઞાનીની અને ભક્તિની. રસ્તા જુદા જુદા છે પણ મળે છે એક જ જગ્યાએ, કૃષ્ણને, પરમેશ્વરને, ઈશ્વરને, તમે જેને નામ પાડીને જે બોલવું હોય એને. આંગળીઓ કોઈની પણ હોય, પણ જ્યારે એ સિતાર પર વાગે ત્યારે એનો સૂર જુદો નીકળે, ગિટાર પર વાગે ત્યારે એની વાત જુદી નીકળે, વાંસળી ઉપર એના કાણા ઉપર એ આંગળીઓ ફરે ત્યારે એની વાત જુદી નીકળે, પણ પ્રસરે તો સંગીત જ. એમ બધાના મૂળમાં, બધાની ભીતર છેલ્લે તો ઈશ્વર જ છે. તમે જ્ઞાનના રસ્તે જાઓ કે ભક્તિના રસ્તે, તમે પૂછો કબીરને તો એ કહેશે કે મને આ શંકરાચાર્યનો રસ્તો ખબર નથી. તમે પૂછો મીરાને તો મીરા કહેશે કે હું તો નર્તન સિવાય કશું જાણતી જ નથી, ભક્તિને પણ નથી જાણતી. બધા અંદર અંદર સામ સામે હશે કે આ રસ્તા કરતા હું જાઉં છું એ બરાબર છે, પણ છેલ્લે પહોંચતી વખતે બધા જ રસ્તાનો જવાબ સરખો થઈ જશે. મરી સાહેબે આને માટે બહુ અદ્ભુત શેર લખ્યો છે. છતાં પણ ચાલનારાને બહુ તકલીફ પહોંચી છે. બહુ ઓછા લોકો ચાલ્યા છે અને તોય તકલીફ બહુ છે. ક્યાંક કબીર જ ચાલ્યો છે, ક્યાંક મીરા ચાલી છે, ક્યાંક તુલસી ચાલ્યા છે, કેટલા ઓછા ચાલ્યા છે અને છતાંય તકલીફ કેટલી બધી. છતાં પણ ચાલનારાને ઘણી તકલીફ પહોંચી છે, જુઓ તો ખાસ કઈ ગીર્દી નથી ઈશ્વરના રસ્તા પર. ઈશ્વરના રસ્તા પર બહુ ઓછી ગીર્દી છે, માત્ર એકાંત જ છે. આ એકાંત કાં તો જ્ઞાનનું છે અને કાં તો ભક્તિમાં પ્રગટેલું એકાંત છે. એટલે પ્રેમ એ પ્રત્યેક પળનો ઉત્સવ છે, જ્યાં ફરિયાદ નથી, રાવ નથી, કોઈ અભાવ નથી, બધું ચાલે છે એનો મહિમા છે. પ્રત્યેક પળ જાણે મોક્ષ અનુભવે છે પ્રેમમાં. પ્રત્યેક પળ જાણે આપણી પાસે આવી અને એની પોતાની, એના પોતાનો મોક્ષ થઈને ચાલી જાય છે. પ્રેમમાં આપણે હોતા જ નથી. બીજ મૃત્યુ પામે પછી કૂંપળ બને, પ્રેમમાં આપણે મૃત્યુ પામવાનું છે અને પછી નવી રીતે પ્રગટવાનું છે. બીજ મૃત્યુ પામે છે પછી જ કૂંપળ બને છે, એનો મતલબ એવો નથી કે કૂંપળમાં બીજ છે જ નહીં. અને બીજને જોવો છો ત્યારે તમે છાંયડાને પણ અનુભવી શકો છો, જો તમારી પાસે આંખો હોય તો. અને છાંયડાને જુઓ છો ત્યારે પણ તમે બીજને તો અનુભવી જ શકો છો. તમે પાણી પીઓ છો ત્યારે એવું નથી કહેતા કે હું H2O પીવું છું, પણ તમને ખબર તો છે જ કે આ H2O અને પાણી એક જ છે. પણ જ્યારે પાણી H2O બને છે અને બધા જ એના અંગોમાં, અણુ અણુમાં વિખેરાઈ જાય છે, એનો મતલબ એવો નથી કે હવે પાણી રહ્યું જ નથી, ખાલી H2O જ રહ્યું છે. પાણી તો ત્યાંનું ત્યાં જ રહે છે, આપણી તરસ ખોવાઈ જાય છે. આપણી તરસની કઈ ફોર્મ્યુલા છે એ કૃષ્ણ નક્કી કરી આપે છે. કૃષ્ણ કહે છે કે હું તો પાણી જ છું, તું તારી તરસ નક્કી કર, તારે કેવી રીતે મને પીવો છે
ज्ञान मार्ग थी के भक्ति मार्ग थी के प्रेम थी के पछी तारे तारी जातने एकादशी ना उपवास तप व्रत साधना आराधना आ बधा थी आ बधी तरसनी फॉर्म्यूला छे तू नक्की कर तारे केवी तरस जोईए छे हूँ तो ए छिपावा माटे तैयार ज छू हूँ तो कृष्ण छू तरस छिपावा माटे जन्म्यो छू मारू अस्तित्व अविनाशी छे पण तू नक्की कर बात एटली छे कि अपनी तरस पासे बहु विकल्पो छे एटले आपणे जल्दी बोर थई जईए छीए संसार ने शोधवा दौड़वू पड़े अने ईश्वर ने शोधवा स्थिर थई जवू पड़े आ स्थिरता क्यांथी आवे एनो जवाब कृष्ण आपे छे अने एनो जवाब एना सगड़ जीसस मां मळे छे जीसस एम कहे छे के कान होय तो सांभळो आँख होय तो जुओ अने समझण होय तो समझो आ बधुं एना माटे कहे छे जेनी पासे आँखो छे जेनी पासे कान छे जेनी पासे समझण छे पण आ आँखथी शुं जोवानुं छे आ आँखमां एक आँख पासे बुद्धि छे अने बीजी आँख पासे श्रद्धा छे अपना एक कान पासे मौन छे बीजा कान पासे घोंघाट छे अपनी समझण पासे बधुं ज छे पण एने लीन थता नथी आवडतुं एने खोवाई जता आवडे छे ईश्वर साथे खोवाई जवानी रमत रमवानी नथी आंधळा पाटो रमवानो नथी एने तो जड़ी जवानी मौसममां रस छे क्यांक आपणे एने जड़ी जईए अपनी तकलीफ ए छे के आपणे रविवारे ज ईश्वर ने भजवा छे सोमथी शुक्र तो आपणी पासे टाइम ज नथी अपनी तकलीफ ए छे के आपणे आपणा रस्ते ईश्वर ने बोलावीए छे आपणी कम्फर्टेबिलिटी माटे आपणे ईश्वरना रस्ते जता ज नथी कोई केम पूछे के घरमां मंदिर छे अथवा आपणा मंदिरोमां एसी शुं काम नंखाव्यो ईश्वर ने तो तार तड़को आ ते बधुं सरखुं ज छे आपणी फ्रीक्वन्सी माटे नंखाव्युं छे अने कोई दिवस मंदिरनी मूर्तिने परसेवो जोयो मंदिरना मनने परसेवो लागतो हशे आपणा विचारो सांभळीने पण सहेज भीतर नजर करजो जेने लीन थता आवडे छे ने एने भक्तिमां आगळ वधता आवडे छे पछी एने आगळ वधवानी जरूर ज नथी ए ज्यां छे त्यां ज पूर्णपणे सोळे कळाए संपूर्णपणे પોતાની જાતને ઈશ્વર સમક્ષ પ્રગટ કરી શકશે લીન થવું બહુ અઘરું છે અને એ પણ પુરુષો માટે તો સૌથી અઘરું છે કારણ કે એની પાસે હુંપણું છે સ્ત્રી પાસે થોડુંક ઢોળાયેલી વાત છે પુરુષ તો 24 કલાક ટાઈ પહેરીને જીવનારો માણસ છે એ તો જભા ઉપર પણ ટાઈ પહેરે તો નવાઈ નહીં સ્ત્રીને ખબર છે વહેતા કેવી રીતે આવડવું તે કારણ કે પુરુષને બધું જ સોંપી દેવું છે પુરુષને ખાલી થઈ જવું છે એટલે પુરુષ અક્કડ છે અને સ્ત્રીને લેવું છે સ્ત્રીને સમાવવું છે એટલે સ્ત્રી પાસે ગર્ભ છે સ્ત્રીને આવડે છે ભરેલા થતા અને પુરુષને આવડે છે ખાલી થતા તકલીફ એ છે કે બંને વિરુદ્ધનું વર્તન કરે છે પુરુષને ભરાવવું છે અને સ્ત્રીને ખાલી થવું છે પુરુષ તો ભરાયેલો જ છે પણ હું કહું છું એ અર્થમાં પણ ભરાય પુરુષ એ પણ જરૂરી નથી ખાલી થતા આવડવું જોઈએ પુરુષ પાસે હોવો જોઈએ ખાલીપણાનો વૈભવ તો એ ક્યારેક રડી શકશે રડી લેવું જોઈએ રડવાની મોસમમાં સ્ત્રીની આંખો રડેલી આંખો છે એટલે ઓછી ઘરડી થાય છે પુરુષની આંખો અક્કડ આંખો છે એટલે આખો પુરુષ સાજો સમો હોય ને તો એ આંખોથી પાંગળો થઈ જતો હોય છે આ તલ્લીન થવાની વાત એ સ્ત્રી અને પુરુષ બંને પાસે હોવી જોઈએ કારણ કે પુરુષમાં પણ સ્ત્રી જીવે છે અને સ્ત્રીમાં પણ પુરુષ જીવે છે બંનેનું સમાંતરે ચાલનારું પ્રતિપાદન એ કૃષ્ણત્વ છે એટલે ભક્તિમાં લીન થતા આવડવું જોઈએ અને પછી બીજું કંઈ જ નહીં જ્યાં ખાલી થવાનો વૈભવ છે જ્યાં ભરેલા થવાનો વૈભવ છે કોઈ એક નિર્ણય છે કે કાં તો ખાલી જ થવું છે અને કાં તો ભરેલા થવું છે ત્યાં આજુબાજુ 24 કલાક ચારે બાજુ નજર કરું ત્યાં નારાયણ દેખાશે પછી હાથ ધરું ત્યાં હરિ થઈ જશે પછી આપણા જ ઘરમાં ઈશ્વર ક્યારે રહેવા આવ્યો એની આપણને ખબર નહીં પડે અરે એ તો જવા દો આપણે ઈશ્વરના ઘરમાં ક્યારે ગયા એની આપણને ખબર નહીં પડે કંઈક એવા ભાવ સાથે આવો ઋષભ મહેતાના શબ્દો અને સ્વરાંકન એને આત્મસાત કરીએ ક્યાં ક્યાં છે ઈશ્વર બિંદુમાં સિંધુમાં શ્વાસમાં તમે મારી ઉપર મૂકો છો એ વિશ્વાસમાં નીચે કમેન્ટમાં આટલી સરસ બાનીમાં
તમે વાત લખી આપો છો એમાં, ઝૂમ ઉપર તમે ખોવાઈ ગયા છો એમાં, રસ્તાઓ જુદા છે પણ મળે છે તો એક જ જગ્યાએ, સંગીતને, અંકિતને, મહેતાને, નરસિંહને, રાગને, કૃષ્ણને, સમત્વને. કારણ કે કૃષ્ણને જવા માટે, કૃષ્ણને પામવા માટે એક જ રસ્તો છે, લયલીન થવાનો, તલ્લીન થવાનો. આવો એ તલ્લીનતામાં થોડા તાલ ઉમેરીએ, આપણી પાપણના પલકારાનું વાલ ઉમેરીએ. હું ઝાકડનો ઝીણો બિંદુ, હું ઝાકડનો ઝીણો બિંદુ, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. હું ઝાકડનો ઝીણો બિંદુ, હું ઝાકડનો ઝીણો બિંદુ, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. હું નાનીશી રજકણ પ્રભુજી, હું નાનીશી રજકણ પ્રભુજી, તમે ગોવર્ધન ડુંગર, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. મારા ચરણો ગતિ વિના ચાલે ક્યાં, આપ કરોડે ચઢીને વાલા પહોંચો ક્યાં ના ક્યાં. મારા ચરણો ગતિ વિના ચાલે ક્યાં, આપ કરોડે ચઢીને વાલા પહોંચો ક્યાં ના ક્યાં. આપ ચલાવો તો હું ચાલું, આપ ચલાવો તો હું ચાલું, કાપું ભગનું અંતર, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. હું ઝાકડનો ઝીણો બિંદુ, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. મારા શબ્દો મૂંગા મૂંગા, તમે ગીતાના ગાયક, હું તો બોલો વાસ પ્રભુજી, તમે છો વેણું વાદક. મારા શબ્દો મૂંગા મૂંગા, તમે ગીતાના ગાયક, હું તો બોલો વાસ પ્રભુજી, તમે છો વેણું વાદક. હું બોલું છું ત્યારે જ્યારે, હું બોલું છું ત્યારે જ્યારે, તમે વસો રસના પર, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. હું ઝાકડનો ઝીણો બિંદુ, હું ઝાકડનો ઝીણો બિંદુ, તમે મહાપ્રભુ સાથે, તમે મહાપ્રભુ સાથે. હું ના
रजकण प्रभु जी भुनादेश रजकण प्रभु जी तमे को बैठे प्रभु सागर तमे महाप्रभु सागर तमे महाप्रभु सागर तमे महाप्रभु सागर। क्या बात है, महाप्रभु तो सागर छे અને આપણે ખાબોચ્યું છીએ। શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, જે નિંદા સ્તુતિને સમાન ગણે છે તેને માટે હું છું। હવે આ જુદા કૃષ્ણના દર્શન આપણે કરવાના છે। નિંદાને પણ સમાન ગણે છે અને સ્તુતિને પણ સમાન ગણે છે એવા કૃષ્ણ એમ કહે છે કે એને માટે હું છું। તમે જોજો, આપણને નિંદા નહીં ગમે અને કોઈ આપણા વખાણ કરશે પુષ્કળ ગમશે। જે નિંદા કરતું હશે ને એ ખરેખર તો બહુ સાચું એનાલિસિસ કરતું હશે, કદાચ આપણા માટે, કદાચ એના જેટલું સાચું બીજું કોઈ નહીં બોલતું હોય। આપણે ભૂલ કરતા હોઈશું ને આપણી ભૂલ કાઢતો હશે, એ સારી જ બાબત છે, પણ આપણને એ ક્યારેય નહીં ગમે। પણ જે સ્તુતિ કરતો હશે ને એ કદાચ આપણે નહીં હોઈએ ને એવી પણ સ્તુતિ કરતો હશે। અંદરખાને આપણને ખબર પણ હશે કે આ આપણા ખોટા વખાણ કરે છે, તોય આપણને ગમે છે। કૃષ્ણ કહે છે કે સ્તુતિ અને નિંદા કરનારો મારે માટે સમાન જ છે। તમે જોજો, જે બીજાના મંતવ્યોથી દૂર રહેતો હોય ને એવા માણસને એને કલ્પજો। એવા માણસો છે આપણી આજુબાજુ, જે કોઈની જેને કોઈની પરવા નથી, એને એ પોતે દુખી હશે, એ દુખી જમાનાને કારણે દુખી હશે, પોતાના કારણે નહીં હોય। એ તો એની પોતાની આત્મખોજમાં રચ્યો પચ્યો રહેતો હશે, એને ખબર હશે કે પોતે શું કરી રહ્યો છે, અને એને વિશ્વાસ પણ હશે, દ્રઢ વિશ્વાસ ઈશ્વર ઉપર। એ છે ને, મારી નિષ્ફળતાઓ, મારી મુશ્કેલીઓ, એના માટે હું જેટલો જવાબદાર છું એટલો જ ઈશ્વર પણ જવાબદાર છે। એણે એની જાતને સાચા અર્થમાં નદીમાં, દરિયામાં તોફાન હોય તો એની નાવને મૂકી દીધી હશે। એને કોઈ ચિંતા પરવા નહીં હોય, એને કોઈની તમા નહીં હોય, એ પોતાની જાતને આત્મખોજમાં ઉજવનારો વ્યક્તિ હશે। એ બીજાને સ્તુતિમાં, બીજાના મંતવ્યોમાં રચ્યો પચ્યો નહીં હોય, એની પોતાની ઉત્સુકતા છે, એની પાસે એનું પોતાનું ગણિત છે, એની પાસે એનો પોતાનો ભરોસો છે, અને એટલે જ એ બધાથી પર છે। બધાથી પર એટલે એના જીવનનો નિર્વાહ થાય એટલી ક્ષણો સુધી તો એની પોતાની મોજમાં રહી શકે છે, શોધી શકે છે। એટલે તો મીરાબાઈ કહે છે કે રામ રાખે એમ રહીએ ઉદ્ધવજી। એ પોતાની આત્મખોજનો માણસ હશે, એને ખબર હશે કે આ માર્ગ કેવો છે, આ માર્ગ નિષ્કામ ભાવ એટલે શું, આનંદની પ્રક્રિયાને, અમૃત ભાવને સેવવાની વાત। અહીંયા બધું હૃદયથી કરવાનું છે, બુદ્ધિથી કામ નથી આવવાનું, અહીંયા વિચારથી કામ નથી આવવાનું, ભાવથી કામ આવવાનું છે। અહીંયા ચિંતાથી કશું નહીં વળે, અહીંયા ભરોસાથી વળવાનું છે, એની ખબર છે એવી વ્યક્તિની વાત છે। અહીંયા થોડીક વાતો સમજી લેવા જેવી છે ભક્તિ યોગના સંદર્ભે। અહીંયા આક્રમક ચિત્ત બાધારૂપ બનશે। તમે સરસ કામ કરતા હશો, કોઈક વાત થતી હશે, કોઈક તમારી ભૂલ કાઢશે અને તમે આક્રમક થઈ જશો, એમ નહીં ચાલે। અહીંયા તમારું હૃદય ગ્રાહકનું હૃદય, ગ્રાહ્ય કરનારું, કશુંક ધારણ કરનારું હોવું જોઈએ, એવું રહેવું જોઈએ। અહીંયા ઝીણો તાવ નહીં ચાલે, ઈશ્વર પ્રત્યેનો લગાવ જરૂરી હશે, શાંત રહેવું પડશે। નિષ્કામમાં એટલે ઈશ્વરને પણ ભૂલી જવાનો, ઈશ્વર પણ નથી એવા ભાવ સાથે જીવવાનું, અને પછી જે આપણને મળવા આવશે એ ઈશ્વર છે। સંસારની બહાર કશું છે જ નહીં, જેણે સંસાર છોડ્યો છે એણે પણ નવો સંસાર શરૂ જ કર્યો છે। કૃષ્ણ એમ કહે છે કે મારી બહાર પણ હું જ છું અને મારી અંદર પણ હું છું, એમ તારી બહાર અને તારી અંદર હું જ જીવું છું। હે અર્જુન, આ બધા પ્રશ્નો મૂકી દે અને પ્રાર્થનામાં તલ્લીનતા કેળવ, જ્યાં તું પોતે પણ નથી એ અવસ્થા કેળવ, જ્યાં કેવળ છે સાક્ષી ભાવ। ભાવમાં ડૂબવાનું આપણને આવડવું જોઈએ, જાગૃતિમાં જીવવાનું આપણને આવડવું જોઈએ। આપણા સુખ અને દુઃખમાં કોઈ ફેર પડવાનો નથી, આપણું સુખ અને દુઃખ એ તો આપણા સ્વભાવ ઉપર આધારિત છે,
આપણી સમજણ ઉપર આધારિત છે. કૃષ્ણએ તો એને એક કરી આપ્યા, સુખની અવસ્થા ને દુઃખની અવસ્થા એક જ છે. એટલે કૃષ્ણ કહે છે કે આનંદ એ તો મહાસુખ છે, એની વાત ન કર, તું પરમ આનંદમાં રહે, જ્યાં પરમાત્મા પરમાત્મા રહે છે ત્યાં રહે. અને યાદ રાખ, બધું છોડીને, બધું મારા ઉપર નિર્ભર છે, મારાથી સભર છે, એને ભૂલ નહીં. આ જુદો અનુભવ, નિરહંકારી અવસ્થા. તમે વિચાર કરો કે માણસ પાસે અહંકાર જ ન બચે તો એ કેવો હોય. નાદાન સાહેબનો તો શેર છે કે સારા સમયની એક કે નિશાની બચી નહીં, આવ્યો સમય બુરો તો અહંકાર પણ ગયો. સાવ ઓગળી ગયેલો વ્યક્તિ હોય એની પાસે કશું જ ન હોય, નિરહંકારી હોય, એ સફળ કેવી રીતે હોઈ શકે? મારે તો એમ પૂછવું છે કે નિરહંકારી માણસને સફળતાની એ જરૂર પડે ખરી? એને માટે તો કશું જ નથી, તો સફળતા પણ તુચ્છ છે. કારણ કે એને પાસે તો, એની પાસે તો ઈશ્વર છે. એને માટે સફળતાની જરૂર નથી, સંતોષની જરૂર છે. જે પોતાનામાં પોતાના પણાને ઉગાડીને બેઠો છે, એને ઈશ્વરનું સરનામું શોધવાનું જ નથી. એના પ્રત્યેક પાનમાં, એની પ્રત્યેક કૂંપળમાં, એના રોમે રોમમાં જે ઈશ્વર ફૂટે છે, એને બીજે ક્યાંય શોધવાની જરૂર નથી. અહંકાર છૂટશે ને પછી પીડા પણ નહીં રહે, પણ અહંકાર છોડતા આવડવું જોઈએ. અહંકાર ની ગંગોત્રી ઈચ્છા છે. આપણે ઈચ્છીએ ને, ઈચ્છ્યું ને કે આ થવું જોઈએ, ત્યાંથી પીડા શરૂ થાય છે, ત્યાંથી અહંકાર શરૂ થાય છે. આ કેમ ના આવે, આને કેમ આમ ન કર્યું. આપણે છોડી દઈએ કે મેં મારું કર્મ પૂરું કર્યું, હવે એનું કર્મ એની રીતથી, એની પ્રીતથી શરૂ કરે, તો જમાનો જુદો હશે અને જમાનામાં તમે જુદા હશો. અજાત શત્રુ આપણે જેમને કહીએ છીએ, એ બધા પાસે આવો નિરહંકાર છે, જે એક સમાન ભાવે જીવે છે. આપણે કોઈ દિવસ અજાત શત્રુઓ પાસેથી શીખ્યું કે આપણે કેમ આવા નથી થઈ શકતા? આપણે તો એમ જ કહીએ છીએ કે હું માણસ છું, મારામાં મર્યાદા રહેવાની. અરે, આપણે માણસ છીએ, આપણામાં વિશેષતા વધારે રહેવાની. આપણે આપણી વિશેષતાથી જીવવાનું ક્યારે શરૂ કરીશું? અહંકાર છૂટશે ને ત્યારે આપણી અંદર ત્રીજો પુરુષ એક વચન પ્રગટ થશે. ગુજરાતી સંગીતના સ્વર જ્યોતિર્ધર રાસબિહારી દેસાઈ હંમેશા ત્રીજા પુરુષ એક વચનમાં વાત કરે. રાસભાઈને તરસ લાગી છે, રાસભાઈને ચવાણું ગમે છે. મને બહુ ગમે આ વાત, તમે તમારા આત્મા સાથે વાત કરી શકો એવો સંબંધ કેળવો. હું એવું જરીકે નથી કહેતો કે તમે કાલથી આવું શરૂ કરજો, બહુ જુદી ચિત્તની અવસ્થા છે. પણ એ ચિત્ત સાથે નિમિત્ત પરોવવું એ વધારે અગત્યનું છે. એટલે તો દયારામ એમ કહે છે કે ચિત્ત તું શિદને ચિંતા કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. આપણો ઝઘડો મન સાથે છે અને આપણે જીવવાનું હૃદય સાથે છે. હૃદય સાથે જીવીશું તો પ્રેમ પ્રગટશે, પ્રેમ પ્રગટશે પછી આપણે હોઈશું જ નહીં, આપણી ગમતી વ્યક્તિ જશે. આપણા ઘરમાં એ જ હોય, આપણે હોઈએ જ નહીં, તો પછી આ ઝઘડો છે નો પછી વાત છે નહીં. કામના અને પ્રેમ બંને જુદા છે. કામના પ્રગતિ કરે છે ત્યારે પ્રેમ બને છે, પ્રેમ પ્રગતિ કરે છે ત્યારે ભક્તિ બને છે. દરેકે ઉપર ઉઠવાનું છે. કૃષ્ણ કહે છે જેને હું કહું છું એમ જીવે છે એને હું તત્કાળ મળું છું. પ્રેમ કરવામાં ખોવાઈ જવું પડે, ખોવાઈ જવા એ પ્રેમ નથી, શ્વાસની સગડી ઉપર બળીને રાખ થઈ જવું અને બળેલી રાખને ખંખેરી નાખવી. મટી જવા જેવી મજા બીજી એક પણ નથી. આ મટી જવું એ આવડવું જોઈએ. એ ત્યારે આવડે જ્યારે પીડા આપણને ખબર હોય અને પીડા ઉપર કોઈ ચંદન લેપ કરવાનું નથી, અને આપણે જાતે આપણી જાતને સ્વીકારવાની છે કે આ પીડા શાશ્વત છે અને એ મારા શરીર સાથે જોડાયેલી છે. ભૂખ લાગે છે ત્યારે મારા શરીરને જોઈએ છે એટલું જમું છું, મારા આત્માને ગમે છે એવું જીવું છું. આવું સમજાશે ત્યારે મટી જવાની મજા જુદી હશે. કૃષ્ણ કહે છે મર્મ જાણ્યા વગરના અભ્યાસમાં ના પડશો, એના કરતા પરોક્ષ જ્ઞાન સારું છે. આ બધો મર્મ છે જે હું તમને કહી રહ્યો છું, એના કરતા પરોક્ષ જ્ઞાન સારું છે જે શાસ્ત્રમાં લખાયેલું છે. પણ શાસ્ત્રોને તો આપણે ઊંધી રીતે જીવતા થઈ ચુક્યા. હવે તો ગીતાનો ઉપયોગ આપણે ખાલી સોગંધ લેવા માટે કરીએ છીએ, પણ ખબર જ નથી કે આ ગીતામાં કેટલી સુગંધ છે. માત્ર સોગંધ નથી એવી ખબર પડે
ત્યાં સુધીમાં 12મો અધ્યાય આવી ગયો હોય છે અને કોક આપણું 12મું કરે એ પહેલા આપણે આપણું 12મું જીવીએ એ ગીતા શીખવાડે છે, એ ગીતા સમજાવે છે, જે અનુભવીએ કહ્યું છે એ શાસ્ત્રો છે. અને અનુભવ માત્ર જે તે અનુભવીનો અનુભવ છે, તમારી પાસે તમારો અનુભવ છે. મને કોઈ બીજાનો અનુભવ કામ નહીં આવે, કોઈ મને પ્રેમની વ્યાખ્યાઓ આપશે તો એ મને પસંદ નહીં પડે. હું પ્રેમ કરીશ અને એમાં જીવીશ અને હું જગતને કહીશ તો એ મારી પોતાની પ્રેમની વ્યાખ્યા હશે. હું જેની ઉપર પીએચડી કરી શકું એ મારો વિષય હશે, કોઈક બીજો પીએચડી કરશે એનો વિષય હશે. આપણી તકલીફ એ છે કે આપણે કશું કરવું નથી અને બીજાએ કર્યું છે ને એમાં પરોવાઈ જવું છે. આપણે લાઈનમાં ઉભા રહેવું છે, આપણે રસ્તાની પાછળ ચાલવું છે પણ નવો રસ્તો બનાવવો નથી. કેડીની સમૃદ્ધતા ઓછી નથી, ક્યારેક પગમાં કાંટા વાગે, ક્યારેક ઠેસ વાગે અને નવો રસ્તો શોધાય એની મજા જુદી હોય છે. એ પામતા આવડવું જોઈએ, એવું ત્યારે થાય જ્યારે આપણે અંદરથી મટી ગયા હોઈએ. કૃષ્ણ કહે છે મારું ધ્યાન શ્રેષ્ઠ છે. સ્મરણ કરવું, સ્મરણ એ ધ્યાનથી પણ શ્રેષ્ઠ છે. અને આવું કંઈ જ ન કરી શકાય તો જે કર્મ કરે છે અને કર્મ કરીને બધા જ ફળનો ત્યાગ કરે છે અને મને સોંપે છે એ શ્રેષ્ઠ છે. હવે જુઓ, કૃષ્ણ એ છે જે પહેલા એમ કહે છે કે પ્રેમ કર અથવા ધ્યાન કર અથવા કર્મ કર અથવા આ ત્રણેયમાંથી કોઈ એક કર. પહેલા કૃષ્ણ સહેલી વાત કરે છે અને પછી કર્મની વાત કરે છે, છેલ્લે અઘરી વાત કરે છે. અને આપણને સહેલી વાત અઘરી લાગે છે અને અઘરી વાત સહેલી લાગે છે. પ્રેમ જેટલો સરળ છે એટલો અઘરો છે અને કર્મ જેટલું સરળ છે એટલું અઘરું છે. બહુ સાચું કહું, પ્રેમમાં અનુભવો થાય અને આપણે ન ફાવીએ તો પછી ધ્યાન તો છે જ, તમે તમને મળી જાઓ. અને આ બેમાં ન ચાલો તો કર્મ તો છે જ તમારી પાસે, ક્યાંયથી નાસીપાસ કરે એ કૃષ્ણ નથી. કૃષ્ણ કહે છે જે ન હર્ષિત છે ન દ્વેષ કરે છે એ મને તરત મળે છે. આપણા દુઃખનું કારણ ખરેખર કોણ છે? આપણા દુઃખનું કારણ બીજો સુખી છે એ છે. આપણા સુખનું કારણ શું છે? આપણા સુખનું કારણ બીજો કેવો આપણે કારણે દુઃખી છે એ છે. ક્યારે આપણે એવું વિચાર્યું કે હું પણ સુખી હોઉં અને જમાનો પણ સુખી હોય? આ જગતમાં સર્વે સંતુ નિરામયા, આપણે એવું, આપણો ઉપનિષદનો ઋષિ તો કેટલો આગળ ચાલ્યો છે અને આપણે એટલા જ પાછળ ચાલ્યા છીએ. આપણને મોબાઈલમાં બેટરી કેટલી છે એનો આનંદ જ નથી, કેટલી જતી રહી એનો જ આનંદ છે. પણ જે છેક છેલ્લી ક્ષણ સુધી બેટરીમાં લડી શકે છે એને જીવનનો જે રોમાંચ થાય છે ને એના જેવો રોમાંચ બીજો એક પણ રોમાંચ નથી. આપણે બીજાને કારણે સુખી છીએ, બીજાને કારણે દુઃખી છીએ. આપણી ચિંતા શું છે? કાં તો ભવિષ્યની ચિંતા છે અને કાં તો દુઃખી એટલા ચિંતા એ છે કે આવું કેમ થયું આપણી જોડે ભૂતકાળમાં, અને એને કારણે આપણે વર્તમાનને બગાડીએ છીએ. કૃષ્ણ કહે છે શુભ અને અશુભ બધા જ ફળ તું મને આપી દે. સર્દી અને ગરમી, સુખ અને દુઃખ બધું સમ છે, તેને હું તરત મળું છું. આપણે શું કામ હસીએ છીએ? આપણે રડી નથી પડતા એટલે હસીએ છીએ. આપણે હસીએ છીએ, આપણે જે સિરિયલો જોઈએ છીએ, જે નેટફ્લિક્સ ઉપર જોઈએ છીએ, જે બધું સાંભળીએ છીએ, કરીએ છીએ, એમાં હસવું આવે છે? એમાં ખરેખર આપણા આનંદને હસવું આવે છે? આપણે કટાક્ષ ઉપર હસીએ છીએ, બીજા ઉપર હસીએ છીએ. આપણું હાસ્ય દંભ વગરનું હાસ્ય છે ખરું? આપણા હાસ્ય પાસે માત્ર કટાક્ષ છે. ક્યારે એવું વિચાર્યું છે કે કૃષ્ણનું સ્મિત અને આપણું સ્મિત કેમ ફરક વાળું છે? કૃષ્ણ હસે છે એવું આપણે કેમ નથી હસી શકતા? કારણ કે કૃષ્ણ પાસે કરુણા છે, આપણી પાસે કટાક્ષ છે. આપણે તો રડી નથી શકતા એટલે એનો મતલબ એવો સહેજ પણ નથી કે ના હસતા. એનો મતલબ એવો છે કે સહજ રહેવું, અરુચિકર ન લાગે એવું જીવવું, એ વધારે અગત્યની બાબત છે. કૃષ્ણ કહેશે કે મને કરુણાથી ભજ. એક વાત જાણી લેજો, ઈશ્વર આપણને ક્યારેય મળવાનો જ નથી. આપણે જન્મ્યા એ પહેલા આપણને મળ્યો હતો જ્યારે આપણી સાથે હતો 9 મહિના માના ગર્ભમાં, અને હવે મળશે ત્યારે આપણે શ્વાસ છોડી દીધા હશે અને આપણે કોઈક બીજા ખોળિયાની રાહ જોતા હોઈશું. આપણને તો મળવાનો જ નથી ઈશ્વર, પણ ઈશ્વર આપણને મળે ને એના આ થોડાક પેંતરાઓ છે,
થોડાક રસ્તાઓ છે, થોડુંક દિશા સૂચન છે, થોડોક ગૂગલ મેપ છે જેમાં ગૂગળ થયેલો છે, લોબાનની સુગંધ આવે છે, એ તમારા સુધી પહોંચાડવાની આ વાત કરી છે. આપણે ત્યારે જ આવું કરી શકશું જ્યારે આપણે મટી ગયા હોઈશું, અને આપણે મટીને માત્ર એક થયા હોઈશું. આ એક એટલે બ્રહ્મ, અહમ બ્રહ્માસ્મિ. હવે હું નથી જીવતો, માત્ર મારામાં બ્રહ્મ જીવે છે, બ્રહ્મ જીવે છે. આવું અનુભવાય ત્યારે જે આપણને સાંપડે છે તે ભક્તિ છે, પ્રેમની પરાકાષ્ઠા ભક્તિ. મિત્રો, ભક્તિ યોગને મારી મોજ સાથે તમને સમજાવ્યો. આપણી ભક્તિ બહુ જુદી ભક્તિ છે. આપણી ભક્તિમાં નથી સહન શક્તિ, આપણી ભક્તિમાં માત્ર દંશ છે, આપણી ભક્તિમાં સ્વાર્થ છે, સ્વ અર્થ છે. એને જ્યારે પરમ અર્થ, પરમાર્થ મળશે ત્યારે એ વાત જુદી હશે. ભક્તિ યોગને જાતે નક્કી કરવો પડશે. કર્મ એટલે આપણે જે કર્મ કરીએ છીએ એ નહીં, જે સહજતાથી થાય છે તે. અનંતના ઉવારે, સહજના સથવારે જીવતા આવડવું જોઈએ. હું બોલું છું અને બધી જ ક્ષણો સુગંધિત થઈ જાય તમારા સુધી. તમે સાંભળો છો અને તમે પણ તમારી ભીતર બોલવા માંડો એવી અવસ્થા અનુભવાય. એ ભક્તિની તલ્લીનતા છે, એ પ્રેમની તન્મયતા છે. પછી કશું કરવું ન પડે, પછી માળા હાથમાં લેવી ન પડે, ટેરવા સ્વયં માળા બની જાય. પછી શબ્દ ઉચ્ચારવો ન પડે, મૌન સ્વયં મંત્ર બની જાય. એ અવસ્થા સુધી જે પહોંચાડે છે તે ભક્તિ યોગ છે. ભક્તિ યોગને આટલી નિષ્ઠાથી, આટલી સહજતાથી, આટલી પવિત્રતાથી આપ સૌએ સાંભળ્યો છે ત્યારે, ખાસ તો હું આજની આ સાંજને, બપોરને ઉજાગર કરી એવા રાગ મહેતાનો આભારી છું. ખાસ આભારી છું ડોક્ટર રાજ પંડ્યા, શ્રીમતી શિલ્પા પંડ્યા અને યશ પંડ્યાનો, જેમના ત્રિવેણી સંગમને કારણે આ બિલીપ પત્ર કૃષ્ણ ઉપર ચડ્યું છે. અને કૃષ્ણને તો બધું માફક આવે, બધું ગમે એવી વાત છે. ખાસ આભારી છું સંદીપ પ્રજાપતિનો, જેને કારણે આ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ લોકાભિમુખ બન્યું છે. ખાસ આભારી છું ભાઈ મિનેશનો, જેને કારણે અવાજ ધ્વનિ બને છે. ખાસ આભારી છું કૃષ્ણ પૂર્વકના ધબકારા, જેને કારણે ઓમકારા બને છે, એવા ઓમકારા ગ્રુપનો. મારા સન્નિકટ સાથીઓ પિનાકીન પાઠક, ડોક્ટર તુષાર પટેલ, નિશિલ પરીખ, દીપક ત્રિવેદી, કલ્પના મહેતા, આ સૌનો ખાસ આભારી છું. મિત્રો, આપ સૌને અમારી આ આસ્વાદકીય રજૂઆત માફક આવે તો આપ સૌની આસપાસના મિત્રોને જાણ કરજો. આપ સૌ એમાં જોડાઈ શકો છો. આપ સૌ આ લાઈવને તમારા ફેસપેજ ઉપર શેર કરીને બને એટલા યુવાનો સુધી પહોંચાડજો, કારણ કે આ ન્યૂ નોર્મલ છે. અને કૃષ્ણએ તો એ ન્યૂ નોર્મલ સદીઓ પહેલા આપણને આપ્યું છે. આપણા ડાબા હાથે મુકાઈ ગયેલી આ ક્ષણો છે, આપણા વડીલોએ બહુ સુપેરે એને સાચવેલી છે. એમાંથી થોડીક સુગંધ તમારા સુધી પહોંચાડવાનો ઓમકારાનો આ પ્રયાસ છે. એમાં અમે તો નિમિત્ત માત્ર છીએ, ચિત્ત એનું છે. અને ચિત્ત દયારામે કહ્યું, તું સિદ્ધને ચિંતા કરે, ચિંતાથી નથી કહેતો, ચિંતનથી કહું છું, ચર્ચાથી નથી કહેતો, માત્ર ચેતનાથી કહું છું. કે આસપાસની બધી જ સમજણ જો ભેગી થશે તો પછી જે પ્રગટ છે એ અવિનાશી હશે, પૂર્ણ રૂપેણ સંસ્થિતા. આવો, આ બધી જ વાત યુદ્ધમાં થયેલી વાત છે, કદાચ સેકન્ડોમાં થઈ હશે. પણ આપણે આપણું જોયેલું સપનું 2-2.5 મિનિટનું હોય અને એનો ચેતો વિસ્તાર આપણા ગમતી વ્યક્તિ આગળ કરીએ ત્યારે પ્રલંબાઈ જતો હોય છે, લંબાઈ જતો હોય છે. કદાચ કૃષ્ણ અને અર્જુનનો સંવાદ બહુ ટૂંકો હશે, પણ સંજય સુધી પહોંચતા લંબાયો હશે. અને સંજયે ધૃતરાષ્ટ્રને કીધું હશે ત્યારે પ્રલંબાયો હશે. અને પછી વ્યાસજી આગળ આવ્યો હશે ત્યારે એમાં પાનાઓ, વર્ષો અને સદીઓ ઉમેરાયા હશે. કદાચ આ બધું જ સમજાય છે અને છતાંય જે અણસમજ રહી જાય છે એ કૃષ્ણ છે. કૃષ્ણ કહે છે એટલે જ, કાં તો પ્રેમ કરો
કાં તો ધ્યાન ધરો, મારી પાછળ બેઠેલી ચકલીઓ ઉડી જાય એ પહેલા મારે તમને એટલું જ કહેવાનું, કાં તો ધ્યાન કરો, કાં તો પ્રેમ કરો, અને કાં તો કશું જ ન કરો એ અવસ્થા પર કૃષ્ણને તમારી અંદર પ્રગટવા દો કૃષ્ણપૂર્વક. અને આવું કશું જ ન કરી શકો તો પછી એની વાંસળી તો છે જ છે. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમકારા આયોજિત કૃષ્ણ પૂર્વકના 12મા અધ્યાય ભક્તિ યોગમાં આજના ભાદરવા સુદ પુરુષોત્તમ મહિનાની 11મા દિવસે આપ સૌ સહભાગી થયા તે બદલ ટીમ ઓમકારાના ચેરમેન શ્રી પિનાકીન પાઠક અને અન્ય સભ્યો નિશિલ પરીખ, દીપક ત્રિવેદી અને કલ્પના મહેતાવતી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. કવિ શ્રી અંકિત ત્રિવેદી સાથેની કૃષ્ણ પૂર્વકની આ સાહિત્ય અને ભક્તિ સંગીતની 18 અધ્યાયની યાત્રામાં આજે યુવા કલાકાર રાગ મહેતાના સુરીલા અવાજમાં આપણને ગુજરાતી સંગીતનો સરસ લાભ મળ્યો તે બદલ કવિ શ્રી અંકિત ત્રિવેદી અને રાગ મહેતાનો ખૂબ ખૂબ આભાર માનું છું. છેલ્લા 3 મહિનાથી દર રવિવારે સવારે આપણે સૌ આ યાત્રામાં જોડાઈએ છીએ અને ભક્તિ રસનો આસ્વાદ લઈએ છીએ અને આપ સૌનો સાથ અને સહકાર મળે છે અને મળતો રહેશે તેવી આશા રાખીએ છીએ. આવતા 6 રવિવાર સુધી અધ્યાય 13-18 નો લાભ સવારે 11:30 વાગ્યાથી મળશે તો આપ સૌની રાહ જોઈશું. તો ચાલો ફરી આવતા રવિવારે અધ્યાય 13માં સવારે 11:30 વાગે મળીએ છીએ. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.
शरमव्यक्तम् तेषां के योगवित्तमा श्री भगवानुवाच मय्यावेश्य मनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया